Hello everyone, welcome to the class of FIBSc second semester. Today we are going to start our lecture on US02 CCH21, that is General Chemistry 2, and unit number 2, that is Chemical Bonding. Last lecture ની વાત કરીએ આપણે તો લાસ્ટ લેક્ચરની અંદર આપણે કેમિકલ બોન્ડિંગ યુનિટ નંબર 2 આપણે સ્ટાર્ટ કર્યું હતું, બરાબર છે. ડ્યુરિંગ પ્રીવિયસ લેક્ચર વી ડિસ્કસ અબાઉટ Lewis theory, that is the octet rule, exceptions of the octet rule, Sindvik-Powell theory, in which we discuss about molecular shape predicted by Sindvik-Powell theory. Then we discuss about valence shell electron pair repulsion. It is also known as the VSEPR theory. Then effect in which we study about effect of lone pairs, effect of electronegativity, and isoelectronic principle. Now in this lecture we are going to start our next topic अथवा next theory, that is some example using VSEPR theory. આપણે લાસ્ટ લેક્ચરની અંદર VSEPR theory, that is શું કહેવાશે એને, વેલેન્સ શેલ ઇલેક્ટ્રોન પેર રિપલ્ઝન, વેલેન્સ શેલ ઇલેક્ટ્રોન પેર રિપલ્ઝન જે VSEPR theory તરીકે ઓળખાય છે, આપણે લાસ્ટની લેક્ચરની અંદર આપણે ડિસ્કસ કરી હતી. એની અંદર આપણે જોયું હતું કે ઇફેક્ટ ઓફ લોન પેરની શું ઇફેક્ટ થાય છે, અને ઇફેક્ટ ઓફ ઇલેક્ટ્રોનેગેટિવિટી અને ઇલેક્ટ્રોનેગેટિવિટીની પણ અંદર શું ઇફેક્ટ થાય છે. આ જ લેક્ચરની અંદર આપણે હવે સ્ટાર્ટ કરીશું કે જુદા જુદા એક્ઝામ્પલ થ્રુ આપણે દરેક મોલિક્યુલ્સનો શેપ જોઈશું. આપણે ઇન ધીસ ટોપિક વી ડિસ્કસ અબાઉટ શેપ ઓફ BF3, shape of BF4 minus ion, then NH3, that is ammonia, water molecules H2O, then phosphorus pentachloride, that is PCl5, then chlorine trifluoride ClF3, then SF4, it is known as a sulfur tetrafluoride, then triiodide ion, that is I3 minus, then sulfur hexafluoride SF6, and last iodine hexafluoride, that is IF7. Let's start first, that is BF3 and BF4 minus ion. બરાબર, ફર્સ્ટ આપણે જોઈએ સમ એક્ઝામ્પલ્સ યુઝિંગ VSEPR થિયરી. એની અંદર આપણે જોઈએ કે BF3 અને BF4 માઇનસ આયનનો શેપ કેવો હોય છે અને કેમ એવો હોય છે. તો હિયર ફર્સ્ટ કન્સિડર BF3. પહેલું આપણે શું જોઈશું, BF3ની અંદર શું છે કે VSEPR theory only requires the number of electron pairs in the outer shell of the central atom. જે સેન્ટ્રલ એટમ છે, બરાબર, એની આઉટર મોસ્ટ સેલની અંદર કેટલા ઇલેક્ટ્રોન છે એના પરથી આપણે VSEPR થિયરી સમજ્યા હતા. તો બોરોન જે છે, બોરોન અહીંયા સેન્ટ્રલ મેટલ શું છે, સેન્ટ્રલ એટમ BF3ની અંદર બોરોન, દેટ ઇઝ બોરોન જે છે એ સેન્ટ્રલ એટમ છે. એની આપણે ઇલેક્ટ્રોન કોન્ફિગરેશન જોઈએ તો દેટ ઇઝ શું થશે, BF3, તો હાઇડ્રોજન હિલિયમ બોરોન, બરાબર. તો 2 ને 2 4 ને 1 5 નંબરનો છે બોરોન જે છે એનો એટોમિક નંબરની વાત કરીએ આપણે તો 5 છે, બરાબર. તો એની અંદર આપણે ફર્સ્ટ આવશે હાઇડ્રોજન, દેન હિલિયમ, લિથિયમ, બેરિલિયમ અને બોરોન. તો બોરોન જે છે એ 5. તો આઉટર મોસ્ટ સેલની અંદર એના કેટલા ઇલેક્ટ્રોન છે, તો એની ઇલેક્ટ્રોન કોન્ફિગરેશન આપણે લખીશું. તો 1s2 2s2 2p1 શું થશે, 1s2 2s2 2p1. એની અંદર આપણે જોઈએ તો 1s2 ફૂલફિલ થઈ ગઈ છે, બરાબર. પહેલી કક્ષા છે એની અંદર 2 ઇલેક્ટ્રોન છે, ભરાઈ ગયા છે. પણ બીજી જે કક્ષા છે એની અંદર ટોટલ 2 8 8 18 એ રીતનું હોય છે. તો બીજી કક્ષાની અંદર ટોટલ નંબર ઓફ ઇલેક્ટ્રોન 8 હોવા જોઈએ, બરાબર. પણ અહીં આગળ જોઈએ વાત કરીએ તો બીજી જે કક્ષા છે એની અંદર 2s2 2p1, દેટ ઇઝ 3 જે છે 3 ઇલેક્ટ્રોન એ આઉટર મોસ્ટ સેલની અંદર કેવા છે, અનપેર છે. તો આપણે એની વાત કરીએ. These all 3 outer electrons are used to form bonds to 3f atom. આ જે 3 આઉટર મોસ્ટ સેલની અંદર ઇલેક્ટ્રોન જે છે એ 3f ફ્લોરિન એટમ સાથે શું થશે, બોન્ડ ફોર્મ કરશે. હેન્સ the outer cell has 3 electron pair and thus the structure is planar triangle, બરાબર. તો આઉટર સેલ જે છે એની પાસે શું છે, 3, hence the outer cell has 3 electron pair, 3 ઇલેક્ટ્રોન પેર આ આઉટર સેલ પાસે છે. અને એના પરથી આપણને ખબર પડશે કે એનો શેપ કેવો છે, પ્લેન ટ્રાયએંગલ, ટ્રાયગોનલ, પ્લેન ટ્રાયગોનલ પણ કહી શકાય, તો ટ્રાયએંગલ પણ
કહી શકાય. તો BF3 જે મોલિક્યુલ છે, BF3 એનો મોલિક્યુલર શેપની વાત કરીએ તો મોલિક્યુલરનો શેપ છે પ્લેનર ટ્રાયગોનલ અથવા તો પ્લેનર ટ્રાયએંગલ શેપ છે. બરાબર. કેમ? કારણ કે આની આઉટર મોસ્ટ સેલની અંદર આપણે 3 ઇલેક્ટ્રોન છે. એ 3 ઇલેક્ટ્રોન બીજા 3 ફ્લોરિન એટમ સાથે બોન્ડ ફોર્મ કરશે અને એ બોન્ડ ફોર્મ કરવાને કારણે 3 ફ્લોરિન એટમના સાથે બોન્ડ ફોર્મ કરવાને કારણે એનું સ્ટ્રક્ચર કેવું થશે? BF3નું પ્લેનર ટ્રાયગોનલ શેપ થશે. અને જે બે ફ્લોરિન વચ્ચેનો બોન્ડ એંગલ જે છે FBF શું થશે? FBF એનું જે બોન્ડ એંગલ જે છે 120 ડિગ્રી થશે. કેટલો થશે? 120 ડિગ્રી થશે. તમે અહીંયા સ્ટ્રક્ચરની અંદર જોઈ શકો છો. નેક્સ્ટ આપણે જોઈએ સેકન્ડ શું છે? BF4 માઇનસ આયન. BF4 માઇનસ આયન છે. તો BF4 માઇનસ આયનની આપણે વાત કરીએ તો નંબર ઓફ ફ્લોરિન કેટલા છે? વધી જાય છે. કેટલા? 4 ફ્લોરિન એટમ છે અને એનો નેગેટિવ ચાર્જ પણ એની પાસે છે. તો હિયર BF4 minus ion form by adding a F minus ion to BF3 molecule. મીન્સ આપણે શું કરીએ છીએ કે એક ફ્લોરિન એટમ BF3 ની અંદર આપણે એડ કરીએ છીએ તો ચાર્જ કેવો આવશે? નેગેટિવ. Thus the B atom that is boron atom has 3 electron pair. બોરાન પાસે કેટલી છે? 3 ઇલેક્ટ્રોન પેર તો છે જ. એન્ડ form the BF3 plus 1 electron pair from F. બરાબર. તો 3 ઇલેક્ટ્રોન પેર બોરાન પાસે છે અને એક ઇલેક્ટ્રોન કઈથી આવશે? ફ્લોરિન પાસેથી, જે આપણે એક્સ્ટ્રા એડ કરીશું છે એના પરથી આવશે. સો દેર આર 4 ઇલેક્ટ્રોન પેર ઇન ધ આઉટર સેલ. હેન્સ BF4 માઇનસ આયન હેઝ અ શું છે? ટેટ્રાહેડ્રલ સ્ટ્રક્ચર. કેવું થશે? ટેટ્રાહેડ્રલ સ્ટ્રક્ચર. તો BF4ની વાત કરીએ તો ટ્રાયગોનલ પ્લેનર સ્ટ્રક્ચર કહેવાશે, તો ટ્રાયંગલ કહેવાશે. જ્યારે BF4 માઇનસ આયનની વાત કરીશું આપણે એક ફ્લોરિન એટમ એની અંદર એડ કરીશું તો બોરોન પાસે 3 આઉટર સેલની અંદર તો ઇલેક્ટ્રોન છે અને બીજો જે ઇલેક્ટ્રોન પેર કઈથી આવશે? તો ફ્લોરિન પાસેથી આવશે, F માઇનસ પાસેથી આવશે. Therefore BF4 has tetrahedral structure. નેક્સ્ટ જોઈએ આપણે એમોનિયા, દેટ ઇઝ NH3 મોલિક્યુલ્સ. આ એમોનિયા જે છે એ મોસ્ટ IMP મોલિક્યુલ્સ છે. બરાબર. એક્ઝામની અંદર અવારનવાર પૂછાતો હોય છે. એમોનિયાની વાત કરીએ તો સેન્ટ્રલ એટમની શું છે? એની અંદર નાઇટ્રોજન એનો એટોમિક નંબર કેવો થશે? 7 નંબર. 7 નંબર છે. એનું ઇલેક્ટ્રોનિક કોન્ફિગરેશન શું થશે? 1s2 2s2 2p3. બરાબર. તો N ઇઝ ધ એટમ એન્ડ હેઝ 5 ઇલેક્ટ્રોન ઇન વેલેન્સ સેલ. મીન્સ એની આઉટર મોસ્ટ સેલની અંદર શું થશે? 5 ઇલેક્ટ્રોન કેવા છે? વેલેન્સ સેલની અંદર આવેલા છે. હિયર N that is nitrogen, it is the central atom and has 5 electron in the valence cell. આપણે ઇલેક્ટ્રોનિક કોન્ફિગરેશન પરથી આપણે જાણી શકીએ છીએ. શું છે કે 1s2 2s2 2p3. તો 2s2 અને 2p3 એની અંદર જુઓ 2 અને 3 ઇલેક્ટ્રોન આવેલા છે. એ 3 + 2 = 5. તો આઉટર સેલની અંદર કેટલા ઇલેક્ટ્રોન રહેલા છે એની અંદર નાઇટ્રોજનની? તો 5 ઇલેક્ટ્રોન રહેલા છે ટોટલ. બરાબર. હવે આ ટોટલ 5 ઇલેક્ટ્રોન રહેલા છે તો એનું આપણે સ્ટ્રક્ચર જોઈએ તો સ્ટ્રક્ચરની અંદર તમે જોઈ શકો છો કે એક સેન્ટ્રલ એટમ નાઇટ્રોજન છે, બાજુની અંદર 3 હાઇડ્રોજન અટેચ છે અને એક લોન પેર છે. બરાબર. જે બોન્ડ એંગલ છે HNH બોન્ડ એંગલ છે 107 ડિગ્રી 48 મિનિટ જેટલો થાય છે. સ્ટ્રક્ચર કેવું છે? તો પિરામિડલ સ્ટ્રક્ચર છે. બરાબર. કેમ આવું સ્ટ્રક્ચર છે એ આપણે જોઈએ. શું છે જુઓ ફરીથી. હાઇડ્રોજન નાઇટ્રોજન બોન્ડ એંગલ કેટલો છે? 107. અને નાઇટ્રોજન ઉપર શું છે? એક લોન પેર આવેલી છે. બરાબર. હિયર 3 of 5 electrons are used to form bonds to the 3H atom. મીન્સ અહીંયા આગળ 5 ઇલેક્ટ્રોન જે છે એ 5 ઇલેક્ટ્રોનમાંથી 3 ઇલેક્ટ્રોન 3 હાઇડ્રોજન સાથે બોન્ડ ફોર્મ કરશે. શું છે? ટોટલ 5 ઇલેક્ટ્રોનમાંથી ટોટલ 3 હાઇડ્રોજન સાથે બોન્ડ ફોર્મ કરશે અને જે બાકીના 2 ઇલેક્ટ્રોન રહ્યા છે એ શું કરશે? એઝ અ લોન પેર આપણે કન્સિડર કરીશું. તો આપણે શું કહેવાશે? એન્ડ 2 ઇલેક્ટ્રોન્સ ડઝ નોટ ટેક પાર્ટ ઇન બોન્ડિંગ. મીન્સ જે બાકીના જે 2 ઇલેક્ટ્રોન જે છે એ બોન્ડિંગની અંદર ભાગ લેતા નથી. Therefore it is considered as a lone pair. મીન્સ એની પાસે શું છે? એક લોન પેર આવેલી છે. 2 ઇલેક્ટ્રોન નાઇટ્રોજન પર અવેલેબલ છે. The outer cell has a 4 electron pair rise to a tetrahedral structure in which 3 bonds pair and 1 lone pair
શું છે કે આઉટર મોસ્ટ સેલની અંદર કેટલા ઇલેક્ટ્રોન છે? 5 ઇલેક્ટ્રોન પેર 4 ઇલેક્ટ્રોન પેર છે. એના કારણે શું થશે? ટેટ્રાહેડ્રલ સ્ટ્રક્ચર ફોર્મ કરશે. એમાંથી 3 બોન્ડ પેર અને એક લોન પેર આવેલી છે. બરાબર. ધ 3 પોઝિશન આર ઓક્યુપાઈડ બાય hydrogen atom and the fourth position is occupied by the lone pair shown in figure. એટલે મીન્સ 3 જે પોઝિશન છે, 3 હાઇડ્રોજનની પોઝિશન તમે જોઈ શકો છો અને એક લોન પેરની પોઝિશન જોઈ શકો છો કે કઈ પોઝિશન અવેલેબલ છે. Therefore the shape of NH3 may be tetrahedral or pyramidal. તો એનો શેપ કેવો થશે? મે બી ટેટ્રાહેડ્રલ પણ હોઈ શકે, મે બી પિરામિડલ સ્ટ્રક્ચર પણ હોઈ શકે. ધ પ્રેઝન્સ ઓફ લોન પેર ઇન NH3 શું થશે? ધ પ્રેઝન્સ ઓફ લોન પેર ઇન NH3 cause slight distortion from 109 degree 28 minute to 107 degree 48 minute. કેમ આવું થશે? તો આપણે લાસ્ટ ટાઈમ લેક્ચરની અંદર જોયું હતું કે જો લોન પેર અવેલેબલ હશે તો જે બોન્ડ એંગલ જે છે થોડો ડિસ્ટોર્ટ થશે, મીન્સ ઓછો થઈ જશે. બરાબર. ડ્યુ ટુ ધ પ્રેઝન્સ ઓફ લોન પેર. લોન પેર શું કરશે કે જગ્યા રોકશે, સ્પેસ રોકશે. એ સ્પેસના કારણે જે બોન્ડ એંગલ છે એ કેવો થશે? ઓછો થઈ જશે. તો આ થઈ વાત આપણે એમોનિયાની ફરીથી વાત કરી લઈએ. આ મોસ્ટ એમપી છે એટલે જોઈ લઈએ કે સ્ટ્રક્ચર એનું કેવું છે. તો ટેટ્રાહેડ્રલ હોઈ શકે અથવા તો પિરામિડલ સ્ટ્રક્ચર હોઈ શકે. અને નાઇટ્રોજન છે એમોનિયાની અંદર, NH3ની અંદર જે નાઇટ્રોજન છે, નાઇટ્રોજન પાસે ટોટલ આઉટર સેલની અંદર ટોટલ 5 ઇલેક્ટ્રોન આવેલા છે. એ જે 5 ઇલેક્ટ્રોન છે એમાંથી 3 જે ઇલેક્ટ્રોન જે છે એ બીજા 3 હાઇડ્રોજન પાસેના ઇલેક્ટ્રોન પાસે શું થશે? બોન્ડ ફોર્મ કરશે. અને જે બાકીના 2 ઇલેક્ટ્રોન રહેલા છે એ બંને ઇલેક્ટ્રોન શું કરશે? એઝ અ લોન પેર આપણે કન્સિડર કરીશું. બરાબર. તો આ થઈ વાત એમોનિયાની, દેટ ઇઝ NH3. એની અંદર લોન પેર અવેલેબલ છે. Therefore there cause a slight distortion from 109 degree 28 minute to 107 to 48 મિનિટ. મીન્સ જે બોન્ડ એંગલ છે એ થોડો ડિસ્ટોર્ટ થઈ જશે, ઓછો થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો કે મેઇન એંગલ કેટલો હોવો જોઈએ? તો 109 ડિગ્રી 28 મિનિટ હોવો જોઈએ. એના કરતાં લોન પેર હોવાને કારણે બોન્ડ એંગલ કેવો થઈ જશે? 107 ડિગ્રી 48 મિનિટ. બરાબર છે. નેક્સ્ટ જોઈએ વોટર, દેટ ઇઝ H2O. H2Oની અંદર આપણે શું કરીશું કે અહીં તમે સ્ટ્રક્ચર જોઈ શકો છો કે H2O. તો O જે છે એ સેન્ટ્રલ એટમ છે. ઓની પાસે 2 લોન પેર અવેલેબલ છે. પહેલાં સ્ટ્રક્ચર જોઈ લઈએ આપણે. 2 લોન પેર અવેલેબલ છે અને 2 હાઇડ્રોજન એટમ અવેલેબલ છે. સ્ટ્રક્ચર કેવું છે? તો સ્ટ્રક્ચરની નીચે જ લખેલું છે કેવું છે? બેન્ડ સ્ટ્રક્ચર છે, એટલે કે વળેલું સ્ટ્રક્ચર છે. હવે વાત કરીએ વોટર મોલિક્યુલ્સની. તો જે ઓક્સિજન જે છે એનો એટોમિક વેટ આપણે જોઈએ તો એટોમિક નંબર જોઈએ તો 8 છે. 8 હોવાને કારણે એનું જે ઇલેક્ટ્રોનિક કોન્ફિગરેશન થશે 1s2 2s2 2p4 થશે. 1s2 2s2 2p4. હવે તમે જુઓ 1s2 2s2 એની અંદર આઉટર સેલ જે છે એની અંદર 2s2 2p4 મીન્સ 2s2 2 ઇલેક્ટ્રોન એ અને 2p4 પી કક્ષકની અંદર પણ કેટલા છે? 4 ઇલેક્ટ્રોન. તો 4 + 2 = કેટલા થશે? 6 ઇલેક્ટ્રોન અવેલેબલ છે આઉટર સેલની અંદર. Therefore oxygen atom has 6 outer electron, that is 2s2 2p4. બરાબર. હવે જોઈએ 2 of 6 electron form bonds with 2 hydrogen atom. જે 6 ઇલેક્ટ્રોન જે છે એ 6 ઇલેક્ટ્રોનમાંથી 2 ઇલેક્ટ્રોન જે છે, બરાબર, એ 2 ઇલેક્ટ્રોન શું થશે? 2 હાઇડ્રોજન સાથે બોન્ડ ફોર્મ કરશે. હવે 6 ઇલેક્ટ્રોનમાંથી 2 ઇલેક્ટ્રોન શું થશે? 2 હાઇડ્રોજન સાથે બોન્ડ ફોર્મ કરશે. બાકી કેટલા રહે? 4 ઇલેક્ટ્રોન. તો જે 4 ઇલેક્ટ્રોન બાકી રહે આપણે સેમ એઝ NH3, બરાબર. નાઇટ્રોજનની અંદર શું લોન પેર અવેલેબલ હતું. તો આની અંદર પણ શું થશે? 6માંથી 2 ઇલેક્ટ્રોન 2 હાઇડ્રોજન સાથે બોન્ડ ફોર્મ કરશે. તો બાકી કેટલા રહેશે? 4 ઇલેક્ટ્રોન. હવે 4 ઇલેક્ટ્રોન છે એટલે 2 ઇલેક્ટ્રોન પેર છે એવું કહી શકાય. 2 ઇલેક્ટ્રોન પેર છે એવું કહી શકાય. તો એ બંને ઇલેક્ટ્રોન પેર એક એઝ અ લોન પેર તરીકે શું કરશે? બિહેવ કરશે. જોઈએ the other 4 electrons on oxygen atoms are non bonding. બરાબર, એ બોન્ડ ફોર્મ કરશે નહીં. Therefore in H2O the oxygen atom has 4 electron pair in which 2 bond pairs and 2 lone pairs.
બરાબર શું છે ધેરફોર ધ ઓક્સિજન એટમ, ઓક્સિજન પાસે શું છે 4 ઇલેક્ટ્રોન પેર છે. આ 4 ઇલેક્ટ્રોન પેર એમાંથી ઇન વિચ 2 છે એ બોન્ડ પેર ફોર્મ કરશે કોની સાથે, તો હાઇડ્રોજન સાથે. અને બાકીની જે 2 ઇલેક્ટ્રોન પેર છે એ જે એઝ અ લોન પેર તરીકે શું કરશે, પ્રેઝન્સ હશે એની. The structure is described as a tetrahedral with 2 positions occupied by lone pair. સ્ટ્રક્ચર કેવું છે, ટેટ્રાહેડ્રલ વિથ 2 પોઝિશન ઓક્યુપાઈડ બાય લોન પેર. એન્ડ ધ 2 લોન પેર્સ ડિસ્ટોર્ટ ધ બોન્ડ એંગલ્સ ફ્રોમ. હવે જો લોન પેર અવેલેબલ છે એટલે બોન્ડ જે છે બોન્ડ એંગલ એ કેવો થશે, ઓછો થશે. હવે બોન્ડ એંગલ ઓછો થશે મીન્સ ક્યાંથી કેટલો ઓછો થશે, તો કે 109 ડિગ્રી 28 મિનિટથી 104 ડિગ્રી 27 મિનિટ જેટલો શું થશે, ઓછો થશે. ધેરફોર H2O હેઝ બેન્ટ સ્ટ્રક્ચર છે એવું કહી શકાશે. બરાબર, તો આ એક H2O થઈ. આ પણ H2O જે છે એ પણ મોસ્ટ આઈએમપી છે, 2 માર્ક્સની અંદર પૂછાતો હોય છે ક્વેશ્ચન કે રાઇટ ધ સ્ટ્રક્ચર અબાઉટ શેપ ઓફ H2O મોલિક્યુલ્સ અથવા ધ વોટર મોલિક્યુલ્સ. મોસ્ટ આઈએમપી થિયરી છે, એના કારણે આપણે ફરીથી એક વખત જોઈ લઈએ કે વોટ ઇઝ ધ સ્ટ્રક્ચર ઓફ H2O વોટર મોલિક્યુલ્સ છે. તો ફરીથી જોઈ લઈએ એનું સ્ટ્રક્ચર છે ઓક્સિજન એઝ અ સેન્ટ્રલ એટમ પ્રેઝન્ટ છે, બાજુમાં 2 હાઇડ્રોજન પ્રેઝન્ટ છે અને એની પાસે શું છે, એક્સ્ટ્રા 2 લોન પેર અવેલેબલ છે ઓક્સિજન પાસે. એટોમિક નંબરની વાત કરીએ તો ઓક્સિજનનો એટોમિક નંબર છે 8. 8ની ઇલેક્ટ્રોનિક કોન્ફિગરેશન, ઓક્સિજનનું ઇલેક્ટ્રોનિક કોન્ફિગરેશન આપણે લખીએ તો શું થશે, તો ઇલેક્ટ્રોનિક કોન્ફિગરેશન થશે 1s2 2s2 2p4 1s2 2s2 2p4 આ થશે. તો એનું ઓક્સિજન છે એની પાસે ટોટલ આઉટર સેલની અંદર ટોટલ કેટલા છે, 4 ઇલેક્ટ્રોન અવેલેબલ છે. 6 ઇલેક્ટ્રોન અવેલેબલ છે. કયા, તો કે 2s2 2p4 વાળા, બરાબર, જે આપણે તમે જોઈ શકો છો અંડરલાઇન કરેલી છે એ. હવે આમાંથી આપણે ટોટલ 6 ઇલેક્ટ્રોન્સ પ્રેઝન્ટ છે. 6 ઇલેક્ટ્રોન્સમાંથી 2 ઇલેક્ટ્રોન્સ જે છે એ હાઇડ્રોજન સાથે શું કરશે, બોન્ડ ફોર્મ કરશે અને બાકી જે 4 ઇલેક્ટ્રોન છે એઝ અ 2 લોન પેર તરીકે શું કરશે, બિહેવ કરશે. ધેરફોર કમ્પ્લીટિંગ ધ ઓક્ટેટ મીન્સ 6 ઇલેક્ટ્રોન પ્લસ 2, ધેરફોર ઇટ ઇઝ નોન એઝ અ 8 ઇલેક્ટ્રોન થશે. The outer 4 electrons on oxygen atom are non-bonding. જે બાકીના જે 4 ઇલેક્ટ્રોન જે છે એ શું થશે, નોન બોન્ડિંગ છે, એટલે કે કોઈ પણ એટમ સાથે અથવા તો કોઈ પણ મોલિક્યુલ સાથે એ બોન્ડ ફોર્મ કરશે નહીં. ધેરફોર ઇન H2O એટલા માટે વોટરની અંદર શું થશે કે ઓક્સિજન એટમ જોડે કેટલા 4 ઇલેક્ટ્રોન પેર અવેલેબલ છે, એમાંથી 2 જે છે એ બોન્ડ પેર ફોર્મ કરશે અને બાકી જે છે એ 2 એઝ અ લોન પેર બિહેવ કરશે. સ્ટ્રક્ચરની વાત કરીએ તો સ્ટ્રક્ચર છે ટેટ્રાહેડ્રલ સ્ટ્રક્ચર છે. સ્ટ્રક્ચર કેવું છે, ટેટ્રાહેડ્રલ સ્ટ્રક્ચર છે. પણ કઈ રીતે જોઈ શકો તો કે 2 લોન પેર અને 2 હાઇડ્રોજન એની અંદર અવેલેબલ છે. બાય લોન પેર ધ લોન પેર અવેલેબલ છે. લોન પેરને કારણે આપણે શું થશે કે જે બોન્ડ એંગલ છે એ ડિસ્ટોર્ટ થઈ જશે, મીન્સ ઓછો થઈ જશે, રિડ્યુસ થઈ જશે. ક્યાંથી, કે 109 ડિગ્રી 28 મિનિટ ટુ 104 ડિગ્રી 27 મિનિટ એઝ શોન ઇન ધ ફિગર. આપણે ફિગરની અંદર જોઈ શકીએ છીએ કે બોન્ડ એંગલ જે છે એ કેટલો છે પ્રેઝન્ટ, તો કે 104 ડિગ્રી 27 મિનિટ. જો લોન પેર અવેલેબલ ના હોય તો 109 ડિગ્રી 28 મિનિટ જેટલો થાય. નેક્સ્ટ જોઈએ કે ધેરફોર ધ H2 ઇઝ બેન્ટ, એટલે કેવું સ્ટ્રક્ચર છે, H2 ઇઝ બેન્ટ. તો એક્ઝામની અંદર પૂછાઈ શકે કે ડિસ્કસ ધ શેપ ઓફ વોટર દેટ ઇઝ H2O, અથવા તો એવું પણ પૂછાઈ શકે કે ગીવ ધ રીઝન ફોર H2O ઇઝ અ બેન્ટ શેપ. H2O હેઝ અ બેન્ટ શેપ. બરાબર, તો આ રીતે જુદા જુદા ક્વેશ્ચન પૂછાઈ શકે છે, પણ તમે આ રીતે H2Oનું પૂછે તો આટલે લખી શકાય કે H2O જે છે એની પાસે ઓક્સિજન સેન્ટ્રલ એટમ છે, ઓક્સિજનનો એટોમિક નંબર 8 છે, ઇલેક્ટ્રોનિક કોન્ફિગરેશન 1s2 2s2 2p4 થશે. આઉટર સેલની અંદર ઇલેક્ટ્રોનની વાત કરીએ તો ટોટલ 6 ઇલેક્ટ્રોન પ્રેઝન્ટ છે. એ જ 6 ઇલેક્ટ્રોન છે એમાંથી 2 ઇલેક્ટ્રોન શું થશે, હાઇડ્રોજન સાથે બોન્ડ ફોર્મ કરશે. બાકીના જે 4 ઇલેક્ટ્રોન છે એઝ અ લોન પેર બિહેવ કરશે, લોન પેર તરીકે પ્રેઝન્ટ હશે.
હવે જે લોન પેર છે, લોન પેર હોવાને કારણે એની અંદર બોન્ડ એંગલ શું થશે, ડિસ્ટોર્ટ થઈ જશે. મીન્સ 109 ડિગ્રી 28 મિનિટથી 104 ડિગ્રી 27 મિનિટ જેટલો ડિસ્ટોર્ટ થશે. બરાબર, એટલા માટે H2O નો શેપ કેવો છે, બેન્ડ શેપ છે. નેક્સ્ટ જોઈએ ફોર્થ નંબર, દેટ ઇઝ PCl5. ઇટ ઇઝ ઓલ્સો નોન એઝ અ ફોસ્ફરસ પેન્ટાક્લોરાઇડ. શું કહેવાય છે, ફોસ્ફરસ પેન્ટાક્લોરાઇડ અથવા તો PCl5 કહી શકાય. હવે જો એક્ઝામની અંદર તમને નામ પણ આપી શકે અથવા તો જે ફોર્મ્યુલા જે છે બરાબર એ પણ આપી શકે કે રાઇટ ધ સ્ટ્રક્ચર અબાઉટ અથવા ધ શેપ ઓફ PCl5 એવું પણ આપી શકે. તમને ખબર હોવી જોઈએ કે વોટ ઇઝ PCl5, દેટ ઇઝ ફોસ્ફરસ પેન્ટાક્લોરાઇડ. ફોસ્ફરસ પેન્ટાક્લોરાઇડ એટલા માટે અહીંયા જોઈ શકીએ છીએ આપણે કે ફોસ્ફરસ એટલે કે એક ફોસ્ફરસ છે અને બાકીના ક્લોરિન એટમ કેટલા છે, ક્લોરિનના મોલિક્યુલ્સ 5 છે એવું કહી શકાશે. સ્ટ્રક્ચર પહેલાં જોઈ લઈએ આપણે કે સ્ટ્રક્ચર કેવું છે. તો સ્ટ્રક્ચર છે એક સેન્ટ્રલ એઝ અ સેન્ટ્રલ એટમ શું છે, ફોસ્ફરસ પ્રેઝન્ટ છે. બાકી 5 ક્લોરિન એટમ કઈ રીતે પ્રેઝન્ટ છે એ તમે અહીંયા જોઈ શકો છો. સ્ટ્રક્ચરની શેપની વાત કરીએ તો શેપ છે ટ્રાયગોનલ બાય પિરામિડ સ્ટ્રક્ચર છે. In PCl5, P atom, that is phosphorus atom, has 5 electrons in the outer shell. કઈ રીતે, તો ફર્સ્ટ આપણે જોઈએ એનું કોન્ફિગરેશન. ઇલેક્ટ્રોનિક કોન્ફિગરેશન કયું છે, તો કે 1s2, 2s2, 2p6. જુઓ, પહેલી કક્ષક ભરાઈ ગઈ 1s2, 2 ઇલેક્ટ્રોન ભરાઈ ગયા ફૂલફિલ. બીજી કક્ષક છે 2s2, 2p6 મીન્સ 8 ઇલેક્ટ્રોન ભરાવા જોઈએ. તો 6 + 2 = 8. ઓક્ટેટ કમ્પ્લીટ થઈ ગયું. ઓકે, ડન. ધેન 3s2, 3p3 અહીંયા ફૂલફિલ થતી નથી. તો 3 ને 2 5, તો ટોટલ 5 ઇલેક્ટ્રોન છે એ કેવા છે, આઉટર સેલની અંદર અવેલેબલ છે. હવે જોઈએ કે ઓલ 5 ઇલેક્ટ્રોન્સ આર યુઝ ટુ ફોર્મ બોન્ડ્સ વિથ 5 ક્લોરિન એટમ. જે PCl5 છે એની અંદર આપણે વાત કરીએ કે 5 ઇલેક્ટ્રોન કેવા છે, આઉટર સેલની અંદર છે અને 5 ઇલેક્ટ્રોન જે છે એ 5 ઇલેક્ટ્રોન 5 ક્લોરિન એટમ સાથે શું થશે, બોન્ડ ફોર્મ કરશે. બોન્ડિંગ મોલિક્યુલ્સ પણ કહી શકાશે આપણે. તો 5 ક્લોરિન એટમ સાથે શું કરશે, બોન્ડ ફોર્મ કરશે. ઇન ધ PCl5 molecules, P atom contain 5 electron pair. Hence the structure is a trigonal bipyramidal structure. કેવું છે, સ્ટ્રક્ચરની વાત કરીએ તો ટ્રાયગોનલ બાયપિરામિડ સ્ટ્રક્ચર છે. કેમ, કારણ કે ફોસ્ફરસ કન્ટેન 5 ઇલેક્ટ્રોન્સ પેર and have the structure is trigonal bipyramid. There are no lone pair, so the structure is not distorted. આની અંદર એક પણ લોન પેર અવેલેબલ છે નહીં, એટલા માટે સ્ટ્રક્ચર જે છે એનો બોન્ડ એંગલ જે છે એ ડિસ્ટર્બ થશે નહીં, મીન્સ રિડ્યુસ થશે નહીં. Here a trigonal bipyramidal is not a completely regular structure since some bonds angle are 90 degree and the other are 120 degree. અહીં તમે જોઈ શકો છો કે ટ્રાયગોનલ બાયપિરામિડલ સ્ટ્રક્ચર તો છે પણ એની અંદર બોન્ડ એંગલ છે એ જુદા જુદા બોન્ડ એંગલ છે. બરાબર, અમુક બોન્ડ એવા છે કે 90 ડિગ્રી છે અને અમુક બોન્ડ એવા છે કે 120 ડિગ્રી પ્રેઝન્ટ છે. Symmetrical structure are more stable than asymmetrical structure. Thus, PCl5 is highly reactive and in the solid state, it is split into PCl4 plus ion and PCl6 minus ion, which have tetrahedral and octahedral structures respectively. બરાબર, એટલા માટે અહીં જોઈ શકીએ છીએ કે PCl5નો શેપ કેવો છે, ટ્રાયગોનલ બાયપિરામિડલ સ્ટ્રક્ચર છે. નેક્સ્ટ જોઈએ આપણે ClF3. ClF3 અને શું કહેવાશે, ક્લોરિન ટ્રાયફ્લોરાઇડ. એક ક્લોરિન એટમ અને F3 મીન્સ એક ક્લોરિન એટમ અને F3 એટલે 3 F પ્રેઝન્ટ છે એની અંદર. આ પણ એક થોડું IMP જેવું જ છે થિયરી કે ClF3 મોસ્ટ ઓફ પૂછાતી હોય છે. આ લોંગ ક્વેશ્ચનની અંદર પણ પૂછાઈ શકે, 4 માર્ક્સની અંદર જો લોંગ ક્વેશ્ચનની અંદર પૂછાય તો. બરાબર, ડિસ્કશન કરી લઈએ કે ClF3 ક્લોરિન ટ્રાયફ્લોરાઇડ શું છે. તો ક્લોરિન ટ્રાયફ્લોરાઇડ કન્ટેન ધ Cl એટમ. એની અંદર શું છે, એક Cl એટમ છે અને 3 ફ્લોરિન એટમ અવેલેબલ છે. હિયર સેન્ટ્રલ એટમ ક્લોરિન હેઝ 7 આઉટર ઇલેક્ટ્રોન્સ.
બરાબર. જે ક્લોરિન જે છે આપણે આગળ પણ જોયું તેમ કે ક્લોરિન પાસે ટોટલ કેટલા ઇલેક્ટ્રોન પ્રેઝન્ટ છે આઉટર સેલની અંદર વાત કરીએ તો 7 ઇલેક્ટ્રોન. કેમ તો કે એનું ઇલેક્ટ્રોનિક કોન્ફિગરેશન આપણે લખીશું તો 1s2 2s2 2p3 3s2 3p5 થશે. તો 3p5 અને 2s2 3 2 અને 5 ટોટલ કેટલા થશે 7 ઇલેક્ટ્રોન એની અંદર આઉટર સેલની અંદર હશે. હવે આ 7 ઇલેક્ટ્રોન જે છે એની અંદરથી આપણે શું અંદર ક્લોરિનની અંદર શું હશે કે 2 + 2 એમ ટોટલ 4 ઇલેક્ટ્રોન જે છે એ એઝ એ લોન પેર 2 લોન પેર તરીકે બિહેવ કરશે અને બાકી 3 જે રહ્યા એ શું કરશે કે 3 ફ્લોરિન એટમ સાથે બોન્ડ ફોર્મ કરશે. કેવી રીતે કરે છે એ જોઈએ આપણે. 3 out of 7 ઇલેક્ટ્રોન ફોર્મ્સ બોન્ડ વિથ 3 ફ્લોરિન એટમ મીન્સ 7માંથી 3 ઇલેક્ટ્રોન જે છે એ 3 ફ્લોરિન એટમ સાથે બોન્ડ ફોર્મ કરશે. બાકીના જે 4 ઇલેક્ટ્રોન રહ્યા એ જે બોન્ડિંગ છે એ કેવા છે નોન બોન્ડિંગ છે મીન્સ બોન્ડ ફોર્મ કરશે નહીં અથવા તો બોન્ડ ફોર્મ કરવામાં એ પણ ભાગ પણ લેશે નહીં એવું કહી શકીએ તો ચાલે. Thus in ClF3 the Cl atom has 5 electron pair in the outer shell and hence the structure is a trigonal bipyramidal structure. તો ClF3 નું સ્ટ્રક્ચર કેવું થશે ટ્રાયગોનલ બાયપિરામિડલ સ્ટ્રક્ચર થશે. So there are 3 bond pairs and 2 lone pair. 3 bond pairs કયા તો ClF અને ClF બરાબર. આ 3 ફ્લોરિન એટમ જે છે એ 3 એક જ એટમ સાથે અટેચ છે દેટ ઇઝ Cl. તો એ બોન્ડ કેટલા ટોટલ થયા ટોટલ 3 બોન્ડ અને બાકી જે 4 ઇલેક્ટ્રોન રહે એ 4 ઇલેક્ટ્રોન એટલે શું થશે 2 લોન પેર તરીકે પ્રેઝન્ટ હશે કોની અંદર તો કે ClF3 મોલિક્યુલ્સની અંદર. Trigonal bipyramid is not a regular shape since all bond angles are not same. Therefore all 5 corners are do not equivalent. લોન પેરની વાત કરીએ આપણે કે ટ્રાયગોનલ બાયપિરામિડ જે શેપ છે એની અંદર એનો જે શેપ છે રેગ્યુલર શેપ હવે છે નહીં બરાબર. એ જુદા જુદા કોર્નર જુદી જુદી જગ્યાએ અવેલેબલ હશે. લોન પેર ઓક્યુપાઈઝ 2 of 5 the corners and 3 F atom occupies the remaining 3 corners. 3 different arrangement are theoretically possible as shown in નેક્સ્ટ ફિગર બરાબર. આપણે નેક્સ્ટ ફિગરની વાત કરીએ કે ClF3 છે એના શેપના 3 પોસિબલ સ્ટ્રક્ચર જોવા મળે છે. કયા તો અહીંયા તમે જોઈ શકો છો. ફર્સ્ટ જે છે એની અંદર સેન્ટ્રલ એટમની અંદર સેન્ટ્રલ મેટલ તરીકે સેન્ટ્રલ એટમ શું છે ક્લોરિન એની 3 સાઈડની અંદર શું છે ફ્લોરિન એટમ અને ઉપર નીચે જે છે એ લોન પેર અવેલેબલ છે. બાકી સેકન્ડ સ્ટ્રક્ચરની વાત કરીએ તો ફ્લોરિનની જે શેપ જે પોઝિશન ચેન્જ થઈ જશે અને લોન પેરની પોઝિશન પણ ચેન્જ થઈ જશે. એવી રીતે જે થર્ડ છે એ થર્ડમાં પણ શું થશે કે લોન પેર છે એની પોઝિશન ચેન્જ થઈ જશે અને ફ્લોરિન જે છે એની પણ સેમ થશે. પણ આમાંથી આપણે કયો એક્સેપ્ટ કરવો બરાબર કયો કન્સિડર શેપ કરવો છે એ આપણે જોઈશું. તો 3 ની વાત કરીએ કે હિયર ધ સ્ટ્રક્ચર 3 ઇઝ નોટ અ સ્ટેબલ સ્ટ્રક્ચર because a repulsion between electron pair is minimum since lone pair of electrons arrange at equatorial position. The observed bond angles are decreased from 90 degree to 87 degree 40 minute due to the presence of 2 lone pair. Here ClF3 is a T shape means band shape કહી શકાય છે. આપણે જે ClF3 એનું આપણે જે સ્ટ્રક્ચર 3 છે એ કેવું છે મોસ્ટ સ્ટેબલ સ્ટ્રક્ચર છે. કેવું છે મોસ્ટ સ્ટેબલ સ્ટ્રક્ચર. કેમ કે મોસ્ટ સ્ટેબલ સ્ટ્રક્ચર બિકોઝ રિપલ્શન બિટવીન 2 ઇલેક્ટ્રોન પેર જે 2 ઇલેક્ટ્રોન પેર જે છે એ તે આગળ કેવું છે ઓછું થઈ જાય રિપલ્શન કેવું થઈ જાય ઓછું થઈ જાય મિનિમમ સિન્સ. કેમ કારણ કે લોન પેર જે છે લોન પેર ઓફ ઇલેક્ટ્રોન અરેન્જ એટ ઇક્વિટોરિયલ પોઝિશન એમ જોવા જઈએ તો થોડું નજીક છે એવું કહીએ તો ચાલે. ઇક્વિટોરિયલ પોઝિશન પર જેટલા દૂર એટલું રિપલ્શન કેવું થશે ઓછું થશે. રિપલ્શન જેટલા દૂર હશે એટલું રિપલ્શન શું થશે રિપલ્શન ઓછું થશે. The observed bond angles decrease from 90 degree to 87 degree 48 minutes due to the presence of 2 lone pair and hence ClF3 is T shape that is bent. તો આમ જોવા જઈએ તો આપણે કન્સિડર કયો કરવાનો જે થર્ડ નંબરનું છે સ્ટ્રક્ચર દેટ ઇઝ એ સ્ટ્રક્ચર આપણે કન્સિડર કરીશું કે ClF3નું સ્ટ્રક્ચર કયું થશે બેન્ટ સ્ટ્રક્ચર છે ટી શેપ સ્ટ્રક્ચર છે એવું કહી શકાય.
અને કેમ તો કે એની અંદર જે રિપલ્ઝન છે બરાબર મોસ્ટ સ્ટેબલ સ્ટ્રક્ચર છે બીકોઝ ઓફ રિપલ્ઝન બિટવીન લોન ઇલેક્ટ્રોન પેર ઇઝ મિનિમમ. ઇલેક્ટ્રોન પેરનું જે રિપલ્ઝન છે કેવું છે ઓછું છે. નેક્સ્ટ જોઈએ આપણે દેટ ઇઝ સલ્ફર ટેટ્રાફ્લોરાઇડ. સલ્ફર ટેટ્રાફ્લોરાઇડ અને શું કહેવાશે SF4. SF4 જે છે એને આપણે શું કહેવાશે સલ્ફર ટેટ્રાફ્લોરાઇડ. તો સલ્ફર ટેટ્રાફ્લોરાઇડનો શેપ જોઈએ આપણે તો અહીંયા તમે જોઈ શકો છો સ્ટ્રક્ચરની અંદર કે S અને 4 F મોલિક્યુલ્સ પ્રેઝન્ટ છે અને એક લોન પેર અવેલેબલ છે. તો ઇન SF4 S દેટ ઇઝ સલ્ફર હેઝ 6 આઉટર ઇલેક્ટ્રોન. S જે સલ્ફર જે છે એની પાસે કેટલા 6 ઇલેક્ટ્રોન શું છે આઉટર સેલની અંદર છે. કઈ રીતે તો એનું કોન્ફિગરેશન આપણે લખીશું ઇલેક્ટ્રોનિક કોન્ફિગરેશન. તો શું થશે 1s2 2s2 2p6 3s2 3p4. તો આઉટર સેલ કઈ થઈ ગઈ જુઓ ફર્સ્ટ સેલની અંદર આપણે વાત કરીએ તો 2 ઇલેક્ટ્રોન ફુલફિલ થઈ ગયા. બીજી સેલ છે S અને P ટોટલ 8 ઇલેક્ટ્રોન થઈ ગયા અને બાકીની જે રહી 4 ને 2 6 જ ઇલેક્ટ્રોન થાય છે બરાબર. 6 4 + 2 that is 6 ઇલેક્ટ્રોન. ઇન ધીસ 4 outer electrons are used to form bonds with 4 F atom and 2 electrons are non-bonding. જે આ 6 ઇલેક્ટ્રોન્સ છે એમાંથી ટોટલ 4 ઇલેક્ટ્રોન્સ શું થશે F સાથે શું થશે બોન્ડ ફોર્મ કરશે અને F સાથે બોન્ડ ફોર્મ કરશે એમાં કેટલા યુઝ થાય છે તો 4 ઇલેક્ટ્રોન યુઝ થાય છે 4 ઇલેક્ટ્રોન. તો બાકીના જે 2 ઇલેક્ટ્રોન રહ્યા એ એઝ અ લોન પેર SF4 ની અંદર શું હશે અવેલેબલ હશે. તો એ શું કહેવાશે નોન બોન્ડિંગ ઇલેક્ટ્રોન કહી શકાશે. Thus in SF4 the S has 5 electron. શું થશે SF4 the S has a 5 electron pair in the outer cell, hence the structure is based on trigonal bipyramid structure કહેવાશે. કેવું કહેવાશે સ્ટ્રક્ચર ઇઝ trigonal bipyramid structure કહેવાશે. There are 4 bond pairs and 1 lone pair. શું થશે આપણે જોયું તેમ કે સલ્ફર જે છે કેટલા ફ્લોરિન સાથે બોન્ડ ફોર્મ કરે 4 ફ્લોરિન સાથે બોન્ડ ફોર્મ કરે છે એટલે 4 જે છે એ બોન્ડ પેર્સ ઇલેક્ટ્રોન કહેવાશે. બાકીના જે 2 ઇલેક્ટ્રોન રહ્યા છે એઝ અ 1 લોન પેર તરીકે શું રહેશે અવેલેબલ હશે. એટલા માટે કહેવાશે કે there are 4 bonds pair and 1 lone pair. To minimize the repulsion forces the lone pair are occupies on the equatorial position. આપણે રિપલ્ઝન ઓછું કરવું હશે તો લોન પેરને આપણે કઈ જગ્યાએ ઓક્યુપાય કરવા પડશે એઝ ધ ઇક્વેટોરિયલ પોઝિશન and F atoms are located at the remaining 4 corners as shown in figure. મીન્સ ઇક્વેટોરિયલ પોઝિશન એસની ઇક્વેટોરિયલ પોઝિશન ઉપર આપણે શું કરીશું લોન પેર જોવા મળશે અને બાકીના જે 4 પોઝિશન છે એમ જુદી જુદી જગ્યાએ મીન્સ 4 કોર્નર છે તે આગળ શું હશે F પ્રેઝન્ટ હશે. તો આ થઈ વાત સલ્ફર ટેટ્રાફ્લોરાઇડ દેટ ઇઝ SF4. ફરીથી જોઈ લઈએ કે સલ્ફર ટેટ્રાફ્લોરાઇડની વાત કરીએ તો સલ્ફર ટેટ્રાફ્લોરાઇડની અંદર શું છે કે 6 ઇલેક્ટ્રોન આઉટર સેલની અંદર છે. 6 ઇલેક્ટ્રોનમાંથી ટોટલ 4 ઇલેક્ટ્રોન જે છે એ F એટમ સાથે શું થશે બોન્ડ ફોર્મ કરશે. મીન્સ 4 ઇલેક્ટ્રોન આર બોન્ડિંગ ઇલેક્ટ્રોન્સ કહી શકાશે. બાકી કેટલા રહે 2 ઇલેક્ટ્રોન્સ કેવા છે નોન બોન્ડિંગ એટલે કેવા થશે એઝ અ લોન પેર તરીકે શું હશે પ્રેઝન્ટ હશે. સ્ટ્રક્ચર કેવી રીતે લખીશું તો કે એક સેન્ટ્રલ એટમની અંદર S લખીશું 4 કોર્નરની અંદર F મૂકી દઈશું અને ઇક્વેટોરિયલ પોઝિશન ઉપર એસની ઇક્વેટોરિયલ પોઝિશન ઉપર શું લખાશે લોન પેર આવશે. આ સ્ટ્રક્ચર થઈ ગયું SF4ની વાત થઈ ગઈ. નેક્સ્ટ જોઈએ 7 નંબર દેટ ઇઝ ટ્રાયઆયોડાઇડ આયન. ટ્રાયઆયોડાઇડ આયન આમ તો કેવું હોય I2માં આપણે એક આયોડિન આપણે એક્સ્ટ્રા એડ કરીએ બરાબર. I2 મોલિક્યુલ્સની અંદર એક આયોડિન એક્સ્ટ્રા એડ કરીએ તો શું કહેવાશે ટ્રાયઆયોડાઇડ આયન કહી શકાશે. ટ્રાયઆયોડાઇડ આયન મીન્સ I3- કહેવાશે બરાબર. શેપની વાત કરીએ ફર્સ્ટ તો શેપ કેવો છે I3 મીન્સ I એ રીતે 3 શું છે એક લિનિયર પોઝિશનની અંદર અવેલેબલ છે. એનો બોન્ડ એંગલની વાત કરીએ તો શું થશે I ડેશ તો એનો બોન્ડ એંગલ કેવો થશે 180 ડિગ્રી થશે.
સ્ટ્રક્ચરની વાત ફરીથી કરી લઈએ તો શેપ કેવો છે, લિનિયર શેપ. એની અંદર 3 લોન પેર અવેલેબલ છે અને 3 આયોડિન પ્રેઝન્ટ છે. એટલે 3 આયોડિન છે એટલે એક આયોડિન સાથે બીજા 2 આયોડિન શું કરશે, બોન્ડ ફોર્મ કરશે. મીન્સ 2 ઇલેક્ટ્રોન એવા હશે જે બોન્ડ ફોર્મ કરશે અને બાકીના જે 6 ઇલેક્ટ્રોન છે એઝ અ 3 લોન પેર શું થશે, અવેલેબલ હશે. તો સ્ટ્રક્ચરની વાત કરીએ તો ફર્સ્ટ જોઈએ આપણે તો I2ની અંદર આપણે શું કરીશું, એક ઇલેક્ટ્રોન એક I માઇનસ આપણે શું કરીશું, એડ કરીશું. તો આપણને મળશે I અને I માઇનસ. આ રીતનું મોલિક્યુલ આપણને મળશે. એટલે આપણે મોટા કૌંસની અંદર જોઈ શકો તમે કે I3 મોલિક્યુલ્સ બતાવે છે અને બહાર આપણે શું બતાવ્યું છે, માઇનસ નેગેટિવ ચાર્જ બતાવે છે. સ્ટ્રક્ચરની વાત કરીએ તો કેવું છે, લિનિયર શેપ છે. લિનિયર શેપ એટલે 3 ઇલેક્ટ્રોન 3 લોન પેર અવેલેબલ છે અને 2 બોન્ડ પેર અવેલેબલ છે. થોડી વાત કરીએ ડિટેલની અંદર તો જોઈએ કે ટ્રાયઆયોડાઇડ ઇન કેમિસ્ટ્રી વેલેન્સ યુઝ્યુઅલી રિફર્સ ટુ ધ ટ્રાયઆયોડાઇડ આયન. શું કહેવાશે કે I3 જે છે ટ્રાયઆયોડાઇડ કેમિસ્ટ્રીની અંદર લેંગ્વેજની વાત કરીએ તો એઝ એ આયન ફોર્મ છે, બરાબર. એટલે ટ્રાયઆયોડાઇડ આયન કહી શકાશે. I3 is anion and one of the polyhalogen ion and it is composed of 3 iodine atom and is formed by combining the aqueous solution of the iodine and iodide salt. અહીં આપણે જોઈ શકો છો કે I3 જે છે એ એનાયન છે અને વન ઓફ ધ પોલીહેલોજન આયન છે. મીન્સ કે આયન જે આઈ જે છે આયોડિન એ હેલોજન સમૂહનું તત્વ છે અને એની અંદર એક કરતાં વધારે આયોડિન છે, એટલા માટે એને શું કહેવાશે, પોલીહેલોજન એટમ્સ અથવા તો પોલીહેલોજન આયન પણ કહી શકાશે. અને ઇટ ઇઝ કમ્પોઝ ઓફ 3 આયોડિન એટમ્સ. મીન્સ આ 3 એટમ્સનું મોલિક્યુલ્સ બનેલો છે. નેક્સ્ટ જોઈએ કે ધ મોલિક્યુલર જીઓમેટ્રીની વાત કરીએ આપણે કે I3 જે છે I3 માઇનસ આયન એની મોલિક્યુલર જીઓમેટ્રીની વાત કરીએ તો કે ધ મોલિક્યુલર જીઓમેટ્રી ઓફ I3 ઇઝ લિનિયર. કેવું છે, લિનિયર છે. કેમ? કારણ કે 3 આયોડિન જે છે એક સાથે લિનિયર ફોર્મની અંદર અવેલેબલ છે. while 3 there are 3 iodine, કેટલા છે, 3 આયોડિન એટમ છે. વન ઓફ ધ એટમ્સ હેઝ નેગેટિવ ચાર્જ. એમાંથી 3માંથી એક આયોડિન જે છે એની પાસે કેવો ચાર્જ હશે, નેગેટિવ ચાર્જ. વિચ ઇઝ ફર્ધર ગિવ્સ 2 બોન્ડ પેર્સ. એ શું કરશે કે નેક્સ્ટ બીજા જે 2 ઇલેક્ટ્રોન જે છે એમની પાસે 2 બોન્ડ પેર્સ આપશે એન્ડ 3 લોન પેર ઓફ ઇલેક્ટ્રોન. The 3 lone pairs will repulse each other and take up the equatorial position. આ 3 જે લોન પેર અવેલેબલ છે એ એકબીજા સાથે શું થશે, રિપલ્ઝન થશે. એ રિપલ્ઝનના કારણે એ 3 કઈ પોઝિશન ઉપર ગોઠવાશે, તો ઇક્વિટોરિયલ પોઝિશન ઉપર ગોઠવાશે. The remaining 2 iodine atoms present at 180 degree from each other. મીન્સ બાકીના જે 2 આયોડિન જે છે એ કઈ જગ્યાએ કઈ પોઝિશન ઉપર અટેચ થશે, તો એક સેન્ટ્રલ એટમ છે આયોડિન એની આજુબાજુ એટલે લિનિયર શેપની અંદર શું થશે, એ પ્રેઝન્ટ હશે. સો ધેર આર I3 આયન ફોર્મ બાય I bonded to I2 molecules by means of the કોઓર્ડિનેટ પોઈન્ટ. આપણે જોયું તેમ કે I2ની અંદર એક આયોડિન આપણે એડ કરીએ I માઇનસ, તો આપણને ફોર્મ થશે I ડેશ I અને I એક પાસે શું હશે, નેગેટિવ ચાર્જ. હિયર આયોડિન હેઝ 7 આઉટર ઇલેક્ટ્રોન. મીન્સ કેવી રીતે, તો એનું ઇલેક્ટ્રોનિક કોન્ફિગરેશન જોઈશું આપણે. તો 1s2 2s2 2p6 3s2 3p6 3d10 4s2 4p6 3d10 5s2 5p5. તો જે નેક્સ્ટ લાસ્ટ જે છે આઉટર સેલ એની અંદર 5s2 5p5, તો 5 ને 2 7, ટોટલ 7 ઇલેક્ટ્રોન એની આઉટર સેલની અંદર અવેલેબલ છે. હવે આઉટર સેલની અંદર 7 ઇલેક્ટ્રોન છે તો I3 મોલિક્યુલ્સની આપણે વાત કરીએ તો I3 માઇનસ ઇલેક્ટ્રોન અને ટોટલ ઇલેક્ટ્રોન જોઈએ આપણે તો કેટલા થશે, 7 ગુણ્યા જે 7 છે ટોટલ 3 છે, 7 તરી 21, બરાબર. 7 મલ્ટીપ્લાય બાય 3 ઇઝ ઇક્વલ ટુ 21 પ્લસ 1 એક મોલિક્યુલ છે, ધેરફોર 22 ઇલેક્ટ્રોન્સ પ્રેઝન્ટ છે, બરાબર. One of the outer electrons is used to bond with another I atom, thus forming I2 molecules. આઉટર સેલની અંદર કેટલા છે, 7 ઇલેક્ટ્રોન. 7માંથી શું થશે
કે 2 ઇલેક્ટ્રોન I2 સાથે I સાથે શું થશે બોન્ડ ફોર્મ કરશે અને બાકીના જે 6 ઇલેક્ટ્રોન જે છે એ શું કરશે 6 ઇલેક્ટ્રોન એઝ અ લોન પેર તરીકે બિહેવ કરશે. હવે જો અહીં એમાંથી એક I2 જે છે I મોલિક્યુલ છે એની પાસે શું છે 2 ઇલેક્ટ્રોન છે બરાબર, એટલે કન્ફ્યુઝ નહીં થવાનું. હિયર વન ઓફ ધ I એટમ in the I2 molecules accept the lone pair from the I minus ion and thus forming I3 minus ion. The outer shell of the central I atom now contain 10 electrons or 5 electron pair in which 5 pairs in which 2 bonds pairs and 3 lone pair. Thus the shape is trigonal bipyramid. કેવો થશે shape trigonal bipyramid shape થશે. Here to minimize the repulsion force આપણે મિનિમાઇઝ કરવો તો ત્યારે શું થશે લોન પેર કેટલી 3 લોન પેર છે ઓક્યુપાય એઝ અ ઇક્વિટોરિયલ પોઝિશન ઉપર શું કરશું આપણે મૂકીશું અને 2 I એટમ છે આર લોકેટેડ એટ શું થશે એક્સિયલ પોઝિશન મીન્સ લિનિયર શેપની અંદર થશે. Therefore the ion is therefore linear in shape with a bond angle of exactly 180 degree અને બોન્ડ એંગલ કેટલો લિનિયર શેપની અંદર છે એટલે બોન્ડ એંગલ કેટલો થશે 180 ડિગ્રીનો બોન્ડ એંગલ થશે. આ વાત થઈ ટ્રાય આયોડાઇડ આયન દેટ ઇઝ I3 માઇનસ આયન. નેક્સ્ટ જોઈએ SF6 દેટ ઇઝ સલ્ફર હેક્ઝાફ્લોરાઇડ એકદમ ઇઝીમાં ઇઝી સ્ટ્રક્ચર છે એવું કહીએ તો ચાલે. સલ્ફર હેક્ઝાફ્લોરાઇડ સ્ટ્રક્ચર જોઈએ તો થોડું કોમ્પ્લિકેટેડ સ્ટ્રક્ચર જેવું લાગે છે પણ એવું છે નહીં. એક સેન્ટ્રલ એટમની અંદર સલ્ફર પ્રેઝન્ટ છે, બાકીના 4 કોર્નર ઉપર 4 દિશા પર શું છે ફ્લોરિન છે અને બાકીના જે 2 ફ્લોરિન છે એ ઉપર નીચે સલ્ફરની આજુબાજુમાં એટલે થોડા ક્રોસની અંદર અવેલેબલ છે. સ્ટ્રક્ચર છે તો કેવું છે ઓક્ટાહેડ્રલ સ્ટ્રક્ચર છે. આ શેપની વાત કરીએ તો સ્ટ્રક્ચરનો શેપ કેવો છે ઓક્ટાહેડ્રલ શેપ છે. તો SF6 હેઝ અ સેન્ટ્રલ એટમ S એટમ શું છે એઝ અ સેન્ટ્રલ એટમ તરીકે અવેલેબલ છે. એને શું કહે સલ્ફર around which one can see 12 electron that is 6 electron pair that is 6 electron pair 12 ઇલેક્ટ્રોન ટોટલ છે એમાંથી ઇલેક્ટ્રોન પેરની વાત કરીએ તો કેટલા થશે 6 ઇલેક્ટ્રોન પેર છે એવું કહી શકાય. Thus SF6 molecular geometry is considered to be octahedral. એટલા માટે 6 ઇલેક્ટ્રોન જે છે એના કારણે આપણે SF6ની જીઓમેટ્રી જોઈશું તો ઓક્ટાહેડ્રલ છે એવું કહી શકાશે. ઓલ ધ FSF જે બોન્ડ છે એ કેટલા છે 90 ડિગ્રી અવેલેબલ છે. મોટાભાગના FSF જે છે એ બોન્ડ જે છે એ 90 ડિગ્રી અવેલેબલ છે એટ હિઝ એન્ડ ઇટ હેઝ નો લોન પેર, એની પાસે એક પણ લોન પેર અવેલેબલ છે નહીં. સલ્ફર હેઝ 6 આઉટર ઇલેક્ટ્રોન મીન્સ જે સલ્ફર છે એનું ઇલેક્ટ્રોનિક કોન્ફિગ્રેશન જોઈએ તો 1s2 2s2 2p6 3s2 3p4. આઉટર સેલની વાત કરીએ તો 3s2 3p4 છે અને 3s2 તો 4 ને 2 6 ઇલેક્ટ્રોન એ થશે આઉટર સેલની. તો ઓલ 6 ઇલેક્ટ્રોન્સ આર યુઝ ટુ ફોર્મ બોન્ડેડ વિથ 6f એટમ મીન્સ આ 6 ઇલેક્ટ્રોન જે છે એ બાકીના 6 એટમ સાથે શું થશે ડાયરેક્ટ બોન્ડ ફોર્મ કરી દેશે. ડાયરેક્ટ બોન્ડ ફોર્મ કરશે તો બાકી કોઈ ઇલેક્ટ્રોન રહેશે નહીં અથવા તો ઇલેક્ટ્રોન પેર પણ રહેશે નહીં. Therefore in SF6 the S has a 6 electron pairs in the outer cell, hence the structure is octahedral. એટલે શું કહેવાશે ઓક્ટાહેડ્રલ સ્ટ્રક્ચર છે એવું કહી શકાશે. There are no lone pairs, એની અંદર એક પણ લોન પેર અવેલેબલ નથી. સો ધ સ્ટ્રક્ચર ઇઝ કમ્પ્લીટલી રેગ્યુલર વિથ વન એંગલ 90 ડિગ્રી. બધા જ જે SF જે છે બોન્ડ એંગલની વાત કરીએ તો 90 ડિગ્રી એટલે કાટખૂણે ગોઠવેલા F એટમ હશે એની અંદર. તો આ એક નાનો SF6 છે એ પૂછાઈ શકે એવું છે કે સલ્ફર હેક્ઝાફ્લોરાઇડ SF6નો શેપ કેવો છે. તો શેપની વાત કરીએ તો ઓક્ટાહેડ્રલ શેપ છે. એની અંદર ટોટલ 6 ઇલેક્ટ્રોન છે એ 6 ઇલેક્ટ્રોન જે આઉટર સેલની અંદર છે એ 6 ઇલેક્ટ્રોન શું કરશે કે 6 F દેટ ઇઝ ફ્લોરિન એટમ સાથે શું કરશે બોન્ડ ફોર્મ કરશે અને 6 ઇલેક્ટ્રોન યુઝ થવાને કારણે એની અંદર શું થશે કે એક પણ લોન પેર અવેલેબલ હશે નહીં. લાસ્ટ છે દેટ ઇઝ આયોડિન હેપ્ટાફ્લોરાઇડ દેટ ઇઝ IF7. આયોડિન હેપ્ટાફ્લોરાઇડ સ્ટ્રક્ચર તમે જોઈ શકો છો કે આયોડિન હેપ્ટાફ્લોરાઇડનું સ્ટ્રક્ચર કેવું છે તો પેન્ટાગોનલ બાયપિરામિડ સ્ટ્રક્ચર છે. પેન્ટાગોનલ બાયપિરામિડ સ્ટ્રક્ચર છે
તો કેવી રીતે પેન્ટાગોનલ બાયપિરામિડ સ્ટ્રક્ચર એ જોઈ લઈએ આપણે કે IF7 મીન્સ એક આઈ અને એફ કેટલા છે ટોટલ 7 એફ અવેલેબલ છે. તો જોઈ શકો સેન્ટ્રલ એટમની અંદર આઈ એક છે અને 1 2 3 4 5 6 અને 7 બાકીના 7 એટમ છે એફ એટમ છે એ ચારે એફ એટમ આઈ સાથે કનેક્ટેડ છે મીન્સ બોન્ડ ફોર્મ કરે છે. As a result, the I atom is surrounded by 7 bond pairs of electrons. Therefore, geometry of IF7 is pentagonal bipyramid. એનું શું કહેવાય છે પેન્ટાગોનલ બાયપિરામિડ જીઓમેટ્રી છે. એન્ડ these 7 electron pair try to remain as far apart as possible and all bond angles are not equal. બધા બોન્ડ જે છે એ આ જે 6 કે 7 જે બી એફ એટમ છે એ 7 એટમ છે એકબીજાથી દૂર અથવા તો અલગ અલગ બોન્ડ એંગલ તરીકે બિહેવ કરે છે બોન્ડ ફોર્મ કરે છે અને એ બધા જ બોન્ડ જે છે એ ઇક્વલ છે નહીં બરાબર. એટલા માટે એનું જે સ્ટ્રક્ચરનો શેપ જે છે કેવો છે પેન્ટાગોનલ બાયપિરામિડલ સ્ટ્રક્ચર છે. આયોડિન હેઝ 7 આઉટર ઇલેક્ટ્રોન્સ. આપણે આયોડિનનું જે ઇલેક્ટ્રોનિક કોન્ફિગરેશન આપણે લખીશું તો શું થશે 1s2 2s2 2p6 3s2 3p5. તો લાસ્ટ જે સેલ છે દેટ ઇઝ 3s2 3p5. એની અંદર આપણે વાત કરીએ કે 3s2 3p5 તો 3 ને 2 5 એ ટોટલ કેટલા 5 ને 2 7 ઇલેક્ટ્રોન થશે કેટલા 7. ઓકે ઓલ 7 ઓફ આઉટર ઇલેક્ટ્રોન્સ આર યુઝ ટુ ફોર્મ બોન્ડ્સ વિથ 7 એફ એટમ્સ મીન્સ IF7ની અંદર આયોડિનની આઉટર સેલની અંદર 7 ઇલેક્ટ્રોન પ્રેઝન્ટ છે. હવે આ જે 7 ઇલેક્ટ્રોન જે છે એ બીજા 7 એફ દેટ ઇઝ ફ્લોરિન સાથે બોન્ડ ફોર્મ કરશે મીન્સ એક પણ લોન પેર અવેલેબલ છે નહીં. ઓકે તો વાત કરીએ કે દસ ઇન IF7 the iodine has 7 electron pairs in the outer cell, hence the structure is a pentagonal bipyramid structure કહેવાશે. તો જે સ્ટ્રક્ચર જે છે એ કેવું છે પેન્ટાગોનલ બાયપિરામિડ સ્ટ્રક્ચર છે. એન્ડ દેર આર નો લોન પેર્સ ઇન IF7 મોલિક્યુલ્સ. IF7ની અંદર દેટ ઇઝ આયોડિન હેપ્ટાફ્લોરાઇડની અંદર શું થશે એક પણ લોન પેર અવેલેબલ છે નહીં. સો ધ સ્ટ્રક્ચર ઇઝ કમ્પ્લીટલી રેગ્યુલર વિથ બોન્ડ એંગલ ઓફ 72 to 90 ડિગ્રી. કેટલું થશે 72 to 90 ડિગ્રી જેટલું એનું એટલે સોરી અમુક બોન્ડ એંગલ કેવા હશે 72 ડિગ્રીના અને અમુક જે છે એ કેટલા હશે 90 ડિગ્રીના શેપ હશે. તો આ વાત થઈ આપણે પેન્ટાગોનલ બાયપિરામિડ સ્ટ્રક્ચર હેવિંગ આયોડિન હેપ્ટાફ્લોરાઇડ બરાબર. તો આયોડિન હેપ્ટાફ્લોરાઇડની ફરીથી વાત કરી લઈએ કે આયોડિન જે છે એ કેટલા છે એક આયોડિન છે અને 7 ફ્લોરિન એટમ છે. એની અંદર ઇલેક્ટ્રોનિક કોન્ફિગરેશનની વાત કરીએ તો ઇલેક્ટ્રોનિક કોન્ફિગરેશન છે એનું 1s2 2s2 2p6 3s2 3p5. હવે આઉટર સેલ કઈ થઈ ગઈ 3s2 3p5. એની અંદર વાત કરીએ તો એના થશે કે 7 ઇલેક્ટ્રોન આઉટર સેલની અંદર અવેલેબલ છે. એ 7 ઇલેક્ટ્રોન શું કરશે એ આયોડિન સાથે શું કરશે બોન્ડ ફોર્મ કરશે અને આ જે બોન્ડ ફોર્મ કરશે એ બધા જ બોન્ડ એફ એ બધા જ બોન્ડ એંગલ પણ શું થશે જુદા જુદા હશે મેક્સિમમ. અને જે અમુક બોન્ડ કેવા હશે 72 ડિગ્રીના અમુક બોન્ડ કેવા હશે 90 ડિગ્રીના. હવે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે IF7 તો આઈની આઉટર સેલની અંદર 7 ઇલેક્ટ્રોન અવેલેબલ છે. એ 7 ઇલેક્ટ્રોન 7 ફ્લોરિન સાથે શું થશે બોન્ડ ફોર્મ કરશે. તો એક પણ લોન પેર અવેલેબલ હશે નહીં. કેમ કારણ કે આઉટર સેલની અંદર બીજા કોઈ ઇલેક્ટ્રોન રહેતા નથી ઇલેક્ટ્રોન બાકી રહેતા નથી. જો ઇલેક્ટ્રોન બાકી રહે તો એઝ અ લોન પેર તરીકે આપણે શું કરત આઈડેન્ટિફાઈ કરી શકત પણ આની અંદર છે ને કે એઝ અ લોન પેર અવેલેબલ છે નહીં એટલે એક પણ લોન પેર આની અંદર અવેલેબલ છે નહીં. તો આ વાત થઈ ગઈ આયોડિન હેપ્ટાફ્લોરાઇડ દેટ ઇઝ IF7. Now, during this lecture, we completed some example using VSEPR theory, in which we discuss about shape of BF3 and the BF3 minus ion, then ammonia that is NS3, then water that is H2O, then phosphorus pentachloride that is PCl5, then chlorine trifluoride that is ClF3, that is then sulfur tetrafluoride that is SF4, then triiodide ion that is I3 minus, sulfur hexafluoride SF6,
એન્ડ લાસ્ટ આપણે જો વાત કરી કે આયોડિન હેપ્ટાફ્લોરાઇડ દેટ ઇઝ IF7. બરાબર. તો આ બધા જ મોલિક્યુલ્સને આપણે એકવાર ફરીથી રિવિઝન કરી લઈએ કે શું છે. તો ફર્સ્ટ આપણે જોયું હતું શું જોયું હતું ફર્સ્ટ તો કે એક થોડું સમરાઇઝ કરી દઈએ આપણે બધું કે ફર્સ્ટ આપણે BF3 અને BF4 માઇનસ આની વાત કરી હતી. તો BF3 મોલિક્યુલ્સ જે છે એની અંદર આપણે શું થશે એનો શેપ આઉટર સેલની અંદર કેટલા ઇલેક્ટ્રોન છે ટોટલ 3 ઇલેક્ટ્રોન છે 3 ઇલેક્ટ્રોન જે છે એ F સાથે હવે અટેચ હશે બોન્ડ ફોર્મ કરશે એટલે શું કરશે કે આની અંદર એક પણ લોન પેર અવેલેબલ છે નહીં. બોન્ડ એંગલની વાત કરીએ તો 120 ડિગ્રી છે અને સ્ટ્રક્ચરના શેપની વાત કરીએ તો પ્લેનર ટ્રાયગોનલ શેપ છે. નેક્સ્ટ હતું BF4 માઇનસ આયન. તો શું કરીશું એક F આઇટમ આપણે BF3ની અંદર એડ કરીશું તો એનો સ્ટ્રક્ચરનો શેપ કેવો થઈ જશે ટેટ્રાહેડ્રલ શેપ થઈ જશે અને એની અંદર શું થશે કે સ્ટ્રક્ચર ઇઝ ટેટ્રાહેડ્રલ સ્ટ્રક્ચર અને એનો એક પણ લોન પેર અવેલેબલ છે નહીં અને જે બોન્ડ એંગલ છે એ કેટલો થઈ જશે 109.28 ડિગ્રી. કેમ? કારણ કે એક F આપણે એની અંદર આપણે એડ કરીએ છીએ. એની પછી જોયું હતું કે એમોનિયા દેટ ઇઝ NH3. NH3ની વાત કરીએ તો NH3 એનો એટમ નંબર છે 7 તો 1s2 2s2 2p3 થશે. તો એની આઉટર સેલની વાત કરીએ આપણે તો ટોટલ કેટલા ઇલેક્ટ્રોન થશે 5 ઇલેક્ટ્રોન થશે. પાંચમાંથી NH3 મીન્સ NH3 હાઇડ્રોજન કેટલા છે 3 છે તો એ જે 5 ઇલેક્ટ્રોન છે એમાંથી 3 જે છે ઇલેક્ટ્રોન શું કરશે હાઇડ્રોજન સાથે બોન્ડ ફોર્મ કરશે અને એઝ એક લોન પેર તરીકે અવેલેબલ હશે એક લોન પેર એની અંદર અવેલેબલ હશે. સ્ટ્રક્ચરની વાત કરીએ તો સ્ટ્રક્ચરનો શેપ થશે બાયપિરામિડલ સ્ટ્રક્ચર અને જે HNH જે બોન્ડ એંગલ છે 107 ડિગ્રી 48 મિનિટ જેટલો બોન્ડ એંગલ થશે. ડ્યુ ટુ ધ પ્રેઝન્સ ઓફ લોન પેર બરાબર તો એની અંદર શું થશે સ્લાઇટ ડિસ્ટોર્શન જોવા મળશે અને એ જે ડિસ્ટોર્શન કેટલું જોવા મળશે તો 109 ડિગ્રી 28 મિનિટ ટુ 107 ડિગ્રી 48 મિનિટ જેટલું આપણે ડિસ્ટોર્શન જોવા મળશે. એની પછી એક મોસ્ટ એમ્પી થિયરી આપણે જોઈ હતી દેટ ઇઝ વોટર મોલિક્યુલ્સ. વોટરની આપણે જોયું હતું કે શું હતું વોટર ઓક્સિજનનો એટોમિક નંબર છે 8 એટલે એની ઇલેક્ટ્રોનિક કોન્ફિગરેશન થશે 1s2 2s2 2p4. તો આઉટર સેલની વાત કરીએ તો આઉટર સેલની અંદર ટોટલ 6 ઇલેક્ટ્રોન પ્રેઝન્ટ છે. એ 6 ઇલેક્ટ્રોનમાંથી H2O તો ઓક્સિજન જે છે એ 2 હાઇડ્રોજન સાથે શું કરશે બોન્ડ ફોર્મ કરશે અને બાકીના જે 4 ઇલેક્ટ્રોન છે એ એઝ અ લોન પેર તરીકે શું થશે પ્રેઝન્ટ હશે અને બોન્ડ જે સ્ટ્રક્ચર છે એ સ્ટ્રક્ચરનો શેપ કેવો થશે બેન્ડ સ્ટ્રક્ચર છે એવું કહી શકાશે પરંતુ જે સ્ટ્રક્ચર જે છે એ ટેટ્રાહેડ્રલ સ્ટ્રક્ચર છે એવું પણ કહી શકાશે. અને H2O જે છે એ મોસ્ટ એમ્પી થિયરી છે. ધેન આપણે જોયું કે PCl5 દેટ ઇઝ ફોસ્ફરસ પેન્ટાક્લોરાઇડ. તો ફોસ્ફરસ પેન્ટાક્લોરાઇડની અંદર આપણે જોયું કે એક ફોસ્ફરસ અને બાકીના 5 ક્લોરિન એટમ છે. ફોસ્ફરસની આપણે ઇલેક્ટ્રોનિક કોન્ફિગરેશન જોયું હતું કે 1s2 2s2 2p6 3s2 3p3. તો જે 3s2 3p3 જે છે એ ટોટલ 5 ઇલેક્ટ્રોન પ્રેઝન્ટ છે. એ 5 ઇલેક્ટ્રોન આઉટર સેલની અંદર પ્રેઝન્ટ હોવાને કારણે 5 ક્લોરિન સાથે શું કરશે બોન્ડ ફોર્મ કરશે અને 5 ઇલેક્ટ્રોન એના યુઝ થવાને કારણે એની પાસે એક પણ લોન પેર અવેલેબલ હશે નહીં. તો એની અંદર આપણે જોયું હતું કે 5 ક્લોરિન જે છે એ 5 ક્લોરિન એક 5 ક્લોરિન જે છે એ એક ફોસ્ફરસ સાથે શું થશે બોન્ડ ફોર્મ કરી દેશે અને સ્ટ્રક્ચર છે એ ડિસ્ટોર્ટ થશે નહીં. કેમ? કારણ કે એની અંદર એક પણ લોન પેર અવેલેબલ છે નહીં. તો સ્ટ્રક્ચરનો શેપ આપણે જોયું તો સ્ટ્રક્ચરનો શેપ કેવો હતો ટ્રાયગોનલ બાયપિરામિડ સ્ટ્રક્ચર હશે બરાબર. બાકી આપણે એના જે બોન્ડ એંગલની વાત કરીએ તો જે અમુક એંગલ એવા હતા કે 90 ડિગ્રીના અને અમુક એંગલ્સ એવા હતા કે 120 ડિગ્રીના એંગલ્સ હતા. એની અંદર આપણે જોયું કે સિમેટ્રિકલ સ્ટ્રક્ચર્સ આર મોર સ્ટેબલ દેન એસિમેટ્રિકલ સ્ટ્રક્ચર. મીન્સ સિમેટ્રિકલ સ્ટ્રક્ચર જે હશે એ મોર સ્ટેબલ સ્ટ્રક્ચર હશે એઝ કમ્પેર ટુ એસિમેટ્રિકલ સ્ટ્રક્ચર. એની પછી આપણે વાત કરીએ કે ClF3ની વાત કરીએ તો ClF3ની અંદર પણ કંઈક સ્ટ્રક્ચર 3 સ્ટ્રક્ચર જોવા મળતા હતા. 3 સ્ટ્રક્ચરમાંથી એક 3rd નંબરનું સ્ટ્રક્ચર હતું જે લોન પેર નજીક મીન્સ એની અંદર રિપલ્ઝન ઓછું જોવા મળતું હતું એવું સ્ટ્રક્ચર તેટ ઇઝ T સ્ટેપનું સ્ટ્રક્ચર આપણે જોયું હતું. એની અંદર ClF3ની અંદર વાત કરીએ તો 2 લોન પેર અવેલેબલ છે અને બાકીના 3 ફ્લોરિન એઝ અ બોન્ડ પેર અવેલેબલ છે. કેવી રીતે? તો કે Cl જે છે સેન્ટ્રલ એટમ છે એની આઉટર મોસ્ટ સેલની વાત કરીએ આપણે તો 7 ઇલેક્ટ્રોન પ્રેઝન્ટ છે. 7માંથી
3 જે છે એ બોન્ડ ફોર્મ કરે છે ફ્લોરિન સાથે, અને બાકીના જે 4 છે એ શું કરશે, એઝ અ ઇલેક્ટ્રોન પેર અથવા તો એઝ અ લોન પેર તરીકે હશે. એની પછી છે આપણે થર્ડ સ્ટ્રક્ચર જોયું તો આપણે કે મોર સ્ટેબલ સ્ટ્રક્ચર છે, મોર સ્ટેબલ અથવા તો મોર સ્ટેબલ સ્ટ્રક્ચર હતું 3rd નંબરનું. બીકોઝ કેમ, કારણ કે રિપલ્ઝન બિટવીન ઇલેક્ટ્રોન પેર્સ ઇઝ મિનિમમ. ત્યાં આગળ રિપલ્ઝન ઇલેક્ટ્રોન વચ્ચે કેવું હતું, ઓછું હતું, અને ઓછું હોવાને કારણે જેટલું રિપલ્ઝન ઓછું એટલું સ્ટ્રક્ચર કેવું હશે, મોર સ્ટેબલ સ્ટ્રક્ચર હશે. ધેરફોર 3rd નંબરનું સ્ટ્રક્ચર હતું મોર સ્ટેબલ સ્ટ્રક્ચર હતું. કેમ, કારણ કે રિપલ્ઝન બિટવીન ઇલેક્ટ્રોન પેર ઇઝ મિનિમમ, બરાબર, ઓછું હતું, એટલા માટે 3rd નંબરનું સ્ટ્રક્ચર આપણે કન્સિડર કર્યું હતું. 3rd નંબરના સ્ટ્રક્ચરની વાત કરીએ તો એની અંદર બોન્ડ એંગલ હતો કેવો હતો કે 90 ડિગ્રી ટુ 87 ડિગ્રી ડિક્રીઝ થઈ જતો હતો. કેમ, કારણ કે એની અંદર ડ્યુ ટુ ધ પ્રેઝન્સ ઓફ લોન પેર અવેલેબલ હતી, એટલે 90 ડિગ્રીનો જે ફ્લોરિન હતો એંગલ, બોન્ડ એંગલ એ કેટલો થતો હતો, 87 ડિગ્રી 40 મિનિટ જેટલો હતો. તેની પછી આપણે જોયું કે સલ્ફર ટેટ્રાફ્લોરાઇડની અંદર શું હતું કે એક લોન પેર અવેલેબલ હતી અને 4 એફ ફ્લોરિન એટમ અવેલેબલ હતા. એની અંદર આપણે જોયું હતું કે ફ્લોરિન એટમ જે છે એ શું કરશે કે ફ્લોરિન એટમ કેટલા છે, 4 છે, અને એક સલ્ફર છે. હવે સલ્ફરની આપણે ઇલેક્ટ્રોનિક કોન્ફિગરેશન જોઈએ તો 1s2 2s2 2p6 3s2 3p4 આ ઇલેક્ટ્રોનિક કોન્ફિગરેશન થતી હતી. તો ફર્સ્ટ જે સેલ છે એ કમ્પ્લીટલી ફૂલફિલ થતી હતી, સેકન્ડ સેલ પણ ફૂલફિલ થતી હતી, પણ થર્ડ સેલ જે છે એ કેવું છે, પ્રોપર ફિલ થતી નથી, એટલે એની અંદર ઇલેક્ટ્રોનની જરૂર હતી. મીન્સ એની જે સેલની વાત કરીએ તો 3s2 3p4 આઉટર સેલની અંદર ટોટલ કેટલા 6 ઇલેક્ટ્રોન હતા. તો સ્ટ્રક્ચરની વાત કરીએ આપણે ટેટ્રાફ્લોરાઇડ, તો સ્ટ્રક્ચર હતું કેવું હતું, ટ્રાયગોનલ બાયપિરામિડ સ્ટ્રક્ચર હતું. એની અંદર જે એસ છે, એસની પાસે આઉટર સેલની અંદર કેટલા ટોટલ 6 ઇલેક્ટ્રોન છે, 6માંથી 4 ઇલેક્ટ્રોન ફ્લોરિન સાથે બોન્ડ ફોર્મ કરશે અને 2 ઇલેક્ટ્રોન છે એઝ અ લોન પેર તરીકે અવેલેબલ રહેશે. એટલા માટે સ્ટ્રક્ચર કેવું થશે, ટ્રાયગોનલ બાયપિરામિડ. હવે લોન પેર છે, લોન પેર હોવાને કારણે બોન્ડ એંગલ કેવું થશે, ડિસ્ટોર્ટ થશે, બરાબર છે, અને જે ફ્લોરિન છે એ 4 કોર્નર પર અવેલેબલ છે. એની પછી આપણે જોયું હતું કે ટ્રાય આયોડાઇડ આયન, મોસ્ટ ટાઈમથી આપણે પૂછાઈ શકે એવું છે ટ્રાય આયોડાઇડ આયન. એની અંદર આપણે જોયું હતું કે I3 માઇનસ આયન, એનો શેપ કેવો છે, લિનિયર શેપ છે, અને એની અંદર આપણે શું કર્યું હતું કે I2 આયોડિન સાથે એક આયોડિન એડ કરે છે, I2 સાથે એક આયોડિન એડ કરે છે, અને આપણને થશે I3 માઇનસ આયન, બરાબર. ટ્રાયઆયોડાઇડ ઇન કેમિસ્ટ્રી યુઝ્યુઅલી રિફર્સ ટુ ધ ટ્રાયઆયોડાઇડ ઇન I3, એ કેવું છે, એનાયન છે, અને પોલી હેલોજન આયન કહેવાશે એને, અને એનો શેપ કેવો છે, લિનિયર છે. કેમ, કારણ કે 3 આય એક લિનિયર ફોર્મની અંદર અવેલેબલ છે, લિનિયર શેપ છે, એટલે એનો બોન્ડ એંગલ કેટલો થશે, 180 ડિગ્રી થશે. મોલિક્યુલર જીઓમેટ્રીની આપણે વાત કરી કે I3 હેઝ અ લિનિયર, ધેરફોર બોન્ડ એંગલ ઇઝ 180 ડિગ્રી. એની પછી આપણે જોયું હતું કે I3 જે છે એની આઉટર સેલની અંદર કેટલા 7 ઇલેક્ટ્રોન છે, 7 ઇલેક્ટ્રોન આઉટર સેલની અંદર છે. તો એમાંથી એની અંદર I3 છે, એમાંથી 2 આય છે એ બોન્ડ ફોર્મ કરશે બીજા એક આય સાથે, અને બાકીના જે 6 ઇલેક્ટ્રોન જે છે એઝ અ લોન પેર, એટલે કે 3 લોન પેર તરીકે પ્રેઝન્ટ હશે I3 મોલિક્યુલ્સની અંદર. સ્ટ્રક્ચરની વાત કરીએ તો શેપ કેવો છે, ટ્રાયગોનલ બાયપિરામિડ સ્ટ્રક્ચર છે, અને હિયર રિપલ્ઝન આપણે ઓછું કરવા માટે જે લોન પેર છે ઓક્યુપાઈઝ એઝ અ ઇક્વેટોરિયલ પોઝિશન ઉપર, અને આય એટમ છે એઝ અ લોકેટેડ એટ ધ એક્સિયલ પોઝિશન ઉપર શું હશે, આય અવેલેબલ હશે, અને બોન્ડ એંગલ જે છે લિનિયર છે, શેપ લિનિયર છે, એટલા માટે બોન્ડ એંગલ કેટલો હશે, કમ્પ્લીટ 180 ડિગ્રી જેટલો બોન્ડ એંગલ જોવા મળશે. એની પછી જે SF6 તે આપણે જોયું કે સલ્ફર હેક્ઝાફ્લોરાઇડ થોડું કોમ્પ્લિકેટેડ સ્ટ્રક્ચર દેખાતું હતું. એની અંદર વાત કરીએ તો સ્ટ્રક્ચર હેક્ઝાફ્લોરાઇડનું જ્યારે ઇલેક્ટ્રોનિક કોન્ફિગરેશન આપણે લખીએ છીએ તો આઉટર સેલની અંદર ટોટલ 6 ઇલેક્ટ્રોન છે. હવે અહીંયા SF6 આઉટર સેલની અંદર 6 ઇલેક્ટ્રોન છે, તો એ 6 F દેટ ઇઝ ફ્લોરિન સાથે શું કરશે, બોન્ડ ફોર્મ કરશે. એટલા માટે એની અંદર એક પણ લોન પેર અવેલેબલ છે નહીં, અને બધા જ જે ફ્લોરિન એટમ જે છે એ કેટલા 90 ડિગ્રી પર શું કરશે, 90 ડિગ્રી એ અટેચ કરેલ હશે. તો મોલિક્યુલર જીઓમેટ્રી જોઈએ
તો સ્ટ્રક્ચરનો શેપ જે છે એ કેવો છે, ઓક્ટાહેડ્રલ શેપ છે. અને FSF બોન્ડ એંગલ કેટલો છે, 90 ડિગ્રીનો છે. એ આપણે હમણાં જોયું. ઓક્ટાહેડ્રલ શેપ છે. અને લાસ્ટ આપણે જોયું કે આયોડિન હેપ્ટાફ્લોરાઇડ IF7, એની અંદર આઈ છે એની આઉટર શેલની અંદર 7 ઇલેક્ટ્રોન પ્રેઝન્ટ છે. એ 7 ઇલેક્ટ્રોન શું કરશે, F ફ્લોરની સાથે બોન્ડ ફોર્મ કરશે. અને એનું જે બોન્ડ એંગલ છે એ અલગ અલગ જોવા મળશે. દેટ ઇઝ 72 ડિગ્રી અને 90 ડિગ્રીનો જોવા મળશે. બરાબર. દરેક બોન્ડ કેવો છે, અલગ અલગ બોન્ડ એંગલ હશે. અને એની સ્ટ્રક્ચરની વાત કરીએ તો પેન્ટાગોનલ બાયપિરામિડ સ્ટ્રક્ચર થશે. હવે આપણે જોઈએ કે આટલા આપણે મોલિક્યુલ્સ જોઈએ. આ બધા મોલિક્યુલ્સ મોસ્ટ એમ્પી મોલિક્યુલ્સ છે. ઇન ધ નેક્સ્ટ લેક્ચર વી સ્ટાર્ટ અવર નેક્સ્ટ ટોપિક, દેટ ઇઝ મોલિક્યુલર ઓર્બિટલ મેથડ એન્ડ LCAO મેથડ્સ. થેન્ક યુ.